મારા બધાના ઘણાના મનમાં થતું હતું કે અમે શું કામ આવ્યા છે ને કેમ છે ને શું છે ને એવા બધા ઘણા બધાના પ્રશ્ન હતા. સોરી, થોડી ઇમોશનલ થઈ ગઈ એટલા માટે. તો બસ આ જે છેલ્લો વિડીયો છે, મારી ફિલિંગ ઘણા બધા સમજી શકશે, ઘણા બધાને આઈડિયા આવી જશે કે કેવું ફીલ થતું હોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જય દ્વારકાધીશ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મોજમાં નહીં તો વાંધો નહીં. આપણા માટે કંઈક આવી ગિફ્ટ આવી હતી, જો મામા, એ તો તમને આગળ ખબર પડી જ જશે એકાદ દિવસમાં. અને બાકી બધા વેરી ગુડ મોર્નિંગ બધાને. અને આજે અમારે રેકોર્ડ બ્રેક કહીએ ને કે રેકોર્ડ તૂટી ગયો છે. રેકોર્ડ બ્રેક ઠંડી નથી એવું નથી, અમારે આજે રેકોર્ડ તૂટી ગયો છે. શેનો ખબર છે? ધવલે જિંદગીમાં કોઈથી નાસ્તો નથી કર્યો હવારમાં, ત્રણ ચાર રોટલીનો નાસ્તો તો ક્યારેક આપણે કસમ આપીને કે ધરાધર બેસાડીએ તો કરી લે, એકાદ રોટલી ખાઈ લે માન ખાતર. પણ આજે કાસરી આવી છે તો મારો વાલો રોટલી ઉપર રોટલીની જમાવટ લઈ છે. શું છે વાલા? એ વાલા કાસરી, એ તો મને ખબર છે. પણ કેમ હાઈજે જ કાસરી તરાતી હતી ને ત્યાં જ કહી દીધું કે આપણી સવારે ત્રણ થી ચાર રોટલી કરી નાખજો. આટલી બધી ભૂખ અચાનક લાગવાનું કોઈ રીઝન તમારું? એમાં કાચરી તો કાચરી હોય એટલે ખાવાનું હાલે એમ જ. તો રોજે આ કાચરી છે ને ઓર્ગેનિક હોય, લીલી હોય ત્યારે કડવી હોય, ઉકાય એટલે કડવું જ હોય. પણ એની અંદર મીઠું ને બધું એડ થાય ને પછી તેલમાં ફ્રાય થાય એટલે મજા જ આવે આ વસ્તુ ખાવાની. અને આ પેટના રોગો માટે ગુણકારી છે એટલે કીધું કે ચલો કાકરી આવી જ છે તો આપણે હવે ખાવાની સ્ટાર્ટ કરી જ દઈએ. કારણ કે પાછી થોડી કે નહીં જાજી અમારે હોય ખૂંડલો હોય શું મગાવવાની, એટલે હવે એ ખૂટશે નહીં તો ચોમાહું આંબી જાય તો પાછું બટાઈ જાય. મને એ બીક છે. કાંઈ બટાઈ નો એમ બટાઈ થોડી લે બોલી કે આ બટવી નાખી અને આપણે ફ્રીજમાં મૂકી દેવાનું છે વધારાના પેકેટ છે એટલે કાંઈ ન થાય. પછી જયારે આપણે કાઢવાનું થાય ને વાપરવા ત્યારે કાઢીને તડકો ખવડાવી દેવાનો બે દિવસ. તો ગુડ મોર્નિંગ. અને રોજ આવો નાસ્તો હાલશે પાકું જ છે તો વાંધો નહીં. હાલો ભગવાન ભલું કરે કાસરી લાવવા વાળાનું. અને અહીંયા મમ્મી નાસ્તો કરે છે. મમ્મી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરે છે અને હું કેમ નથી બેઠી કેમ કે આપને આજે ઈચ્છા નતી એટલે આપડે એક રોટલી ખાવી દીધી. ધરાર ધરાર કરીને એક રોટલી ખાઈ લીધી છે અને કાચરી ખાઈ લીધી છે, એક રોટલી ને કાચરી. અને મારા સાહેબજી ને ચાય ઘટ્યો કેમ કે રોટલી ની જમાવટ હતી, રોજ કરી એટલો ચા હતો હવે ચા નો વધારો કરવો જોઈએ. ચાલો હવે હું ફટાફટ એમને ચા બનાવી દઉં. બાકી વાત ટિફિન એમનું અહીંયા પેક થઈને રેડી છે. લીટા ચાપવાનો છે રોડ ને, જલ્દી તો રોડ કરે છે એ વારો કરે પછી કામ પૂરું. સવારમાં કઈ કન્ટિન્યુ કર્યું નતું કેમ કે હિંમત ન થઈ ને હવે એમ થાય કે મમ્મી આજ નથી કાલ નથી છે કે એવું છે એટલે કઈ મજા ન આવે કરવાની. મેં કઈ બેઠા છીએ મમ્મી ઘડીક બેહો ને બેહો ને ઘડીક બેઠા છીએ. હવે અત્યારે ફાઇનલી રસોઈ કરવાની છે ને મમ્મી કે આજે પણ મારે ફરી પાછી દાબેલી ખાવીશ તો આજે પણ રિપીટ દાબેલી બનાવું છું ફરી પાછું. તો તમારે કોઈના બપોરે આમ દાબેલી ખાવી હોય તો આવી જજો. બાકી વાત સાંજે તો હવે ધવલ આવશે પછી ખબર પડે કે સાંજે શું બનાવો. અત્યારે તો ટિફિન લઈને ઓફિસ જતા રહ્યા છે. ચલો વાગી ગયા છે પોણા ચાર અને અમારી ફોટા પાડવાનું સેશન તો ચાલુ થઈ જ જાય કેમ કે બે ટીમ કરીને એમાં એને હું વાંધો આવે જ કે ખબર નથી પડતી. લવક ઝબક ફોટા માંડે છે પાડવા અને રસ્તાનું કામ ઘણું આગળ થઈ ગયું. આજે આપણું ઘર પાસેથી પાસ થઈ જાય ફાઇનલી. જો હવે અહીંયા છે મશીન ફેરવવાનું છે, મશીન ફેરવે છે. આવું બધું છે. અને બીજી અપડેટ છે કે સાપજી આજે મોડા આવવાના છે. એમનો ફોન આવી ગયો કે મારે આજે સાંજે આવવા લગભગ લાઈટ થશે. તો જોઈએ હું ને મમ્મી બે છીએ તો હું કરીએ હવે હું ને મમ્મી કઈ નક્કી નહીં અમારું. ચલો વાગી ગયા છે 6:30 અને આરતી ને દિયાબતી બધું થઈ ગયું આપણે. અને ફાઇનલી આજે મમ્મીનો છેલ્લો દિવસ છે, કાલે મમ્મી જતા રહેશે. તો તમારા બધાના ઘણાના મનમાં થતું હતું કે અમે શું કામ આવ્યા છે ને કેમ છે ને શું છે ને એવા બધા ઘણા બધાના પ્રશ્ન હતા કે મમ્મી આવ્યા છે તો ઘણા બધા ઘણા બધા અનુમાન લગાવ્યા હતા અને ઘણું બધું હતું. તો મમ્મીના આવવાનું રીઝન બીજું કાંઈ નહોતું, બસ ખાલી મારા મેરેજને 7 વર્ષ થયા, ફેબ્રુઆરીમાં 7 પૂરા થઈ જશે હમણાં.
તો 7 વર્ષથી આ મમ્મી ક્યારે એવા જ નહોતા રોકાવા આવી રીતે. તો મમ્મીને બસ ઈચ્છા હતી કે હું આવું રોકાવા એમ. તો બસ એમને ખુશીથી જ મમ્મી રોકાવા આવ્યા હતા. બીજું કોઈ રીઝન નહોતું કે બીજું કઈ કારણ નહોતું મમ્મીને રોકાવા આવવાનું. કેમ મમ્મી? એટલે હવે જોઈએ, આજનો દિવસ છે, કાલે મે બી પપ્પા તેડવા આવશે. એટલે કાલે તો પપ્પા બી હશે અને કાલનો દિવસ છે. આમ કહીએ તો આજનો દિવસ, કાલ રૂંઢે તો મમ્મીની વહી જશે, કાલે મમ્મી પાછા વહી જાય. પછી જોઈએ ફરી પાછા આપણા વિડીયોમાં. સોરી, થોડી ઇમોશનલ થઈ ગઈ એટલા માટે. તો બસ આ જે છેલ્લો વિડીયો છે, પછી કાલે મમ્મી સાથે વિડીયો શૂટ થશે, પણ પૂરો નહીં થાય કેમ કે કાલે તો જતા રહેશે મમ્મી એટલા માટે. તો બીજું કોઈ રીઝન નહોતું મમ્મીને અહીંયા આવવાનું કે રોકાવાનું. દાંત પણ આવે છે અને રોવે પણ જાય છે, કેમ કે મારી ફિલિંગ ઘણા બધા સમજી શકશે, ઘણા બધાને આઈડિયા આવી જશે કે કેવું ફીલ થતું હોય. તો બસ આવું જ હતું ને બાકી બધું. મમ્મી અહીંયા મજા આવી કે નહીં? મજા આવી. તો વાંધો નહીં, પાછા આવું ને રોકાવા. અત્યારે હવે એન્જોય કરે છે, પેપર વાંચે છે, ફ્રી બેઠા બેઠા કે હું કરું, ટાઈમ નો જાય કે મમ્મી? તો એ આઈલે રાખે. હું કરું, ટાઈમ નો જાય. ઓ બસ ધોલે હજી નીકળ્યા નથી એટલે ખબર નહીં કેટલા વાગશે ને જમવામાં. બપોરે દાબેલી હતી, તેમાંથી 3 દાબેલી વધી તો મમ્મી ખાઈ લે ને, થોડોક મસાલો હોય તો એ ધવલ આવશે ત્યારે એમને દાબેલી બનાવી દઈશ, અને બાકી બાદ આપણે ખાવાની ઈચ્છા નથી દાબેલી. કેમ કે 3-4 ટાઈમથી હું આવું ખાઉં છું, મને ધરાઈ રહીશું આવ. તો ચા દૂધ ને રોટલી ખાવાની ઈચ્છા છે, કેમ કે ઢોસા ખાધા, દાબેલી ખાધી, પાછી આ દાબેલી ખાધી, નથી ઈચ્છા થતી. હવે થોડુંક એમ થાય ખાધું ખાય તો વધારે સારું. ને બસ આવું છે, બીજું કંઈ છે નહીં નવું. મળીએ સાબજી આવે ત્યારે, તો પછી આગળ જોઈએ જયારે ઈચ્છા થઈ જાય કે મેરો હાથમાં ઉપાડવાની ત્યારે. અને બાકી બધું ફરી એકવાર સોરી કે હું રડી ગઈ. ચલો વાગી ગયા છે 8:30 વાર છે, 8:30 નહીં. અને મેં જમી લીધું, મમ્મીએ જમી લીધું. હવે મમ્મી એમની દવા દારૂ પીવે છે, ચાંદી પડી હતી ને એમની લેવા દઈ. અને બાકી કાલની રસોઈની થોડી તૈયારી કરી લીધી, કેમ કે કાલે આવે છે મારા પાપા, તો થોડું ઘણું તૈયાર કરીને રાખી દઈએ ને બનાવવાનું. તો મેં કીધું આપણે હેલું પડે, સીધું બપોરે રસોઈમાં વળગવાનું થાય ને એટલા માટે. અને કાલે મેં બી ધવલ પણ ઘરે જ હશે લગભગ, મને એવી આશા છે, કેમ કે આજનું કામ પૂરું થઈ ગયું છે ને કાલે અહીંયા જૂનાગઢ ઓફિસનું કામ છે એવું કહેતા હતા. એટલે હવે જોઈએ જે અપડેટ થાય ને બાકી બધા. હજી સાબજી કંઈ એવા નથી કે મમ્મી? હું ને મમ્મી પહેલા બેસી આમ ત્યાં માતા મારી મજા મજા ઘરમાં. આજનો દી છે કે કાલે કીધું એમ જ, કાલે નહીં પણ આગળ કીધું એમ જ, આજનો દી છે મમ્મી. પછી કાલે તમે ગણેલી ઘરે છે અને આપણે આપણી ઘરે આવીશું. પછી જોઈએ ક્યારે પાછા ભેગા થઈએ અમે. આવું હે અમારે તો આવતા હવે હજી કેટલા વાગ્યા છે ખબર છે? 8:45 નહીં, 8:45 ને 9 વાગી ગયા છે ઓલરેડી. અને આજે આપણે ઓફિસ થી આવવામાં થઈ ગયું છે એકદમ લેટ. એટલે બપોરે આ લોકોએ મને હમાસા તો ઉગાડી દીધા હતા કે દાબેલી બનાવી છે, તો એ કે તમારા માટે પાઉ રાખ્યા છે, તો આપણી આ દાબેલી બની ગઈ છે. મમ્મી ને ભાઈ હતી, મમ્મી કે હું ખાવીશ પાછી, તો કે આજ મને ધારો કરી નાખીએ. એટલે ફરી પછી આય તો અહીંયા અમારે છે ને આમાં કરામટ થઈ ગઈ હતી, જોઈ લ્યો આ ડબલું આખું અમારું. એને ભેગે બગાડ્યું, શાકમાંથી રસો બધો વયો ગયો, બપોરે ખાવાનું ન ભાઈવું, ને બધું બખડાઈ ગયું મારું. હોય બાકી જો મસ્ત મજાની નાસિક ની રાઈઝિંગ રાઈઝિંગ શું કેવાય આને, કઈ ખબર નથી ભાઈ. આ બધા કિસમિસ નો કેવાય, કિસમિસ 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 નો કેવાય, ધરાખી નો કેવાય ને, કારણ કે રાઈઝિંગ કે એવું કઈ કેવું મને બોલતા નતા આવડતું. હવે આપણે ફટાફટ દાબેલી ખાઈ લઈને ઠંડી થઈ ગઈ તો પછી મજા નહીં આવે આપણે. હાલ જમી લો, હાલ મારે જમાઈ ગયું.